ફેલ થવું એ કોઈ ગુનો નથી, આ એક પ્રોસેસનો ભાગ છે. દરેક લોકો જીતી શકે છે, પણ હારને વારંવાર ગળે લગાડવી એ કઈ દરેક લોકોની વાત નથી. આજે દરેક વ્યક્તિને સફળ બનવું છે અને દરેકમાં સફળ થવાની ક્વોલિટી પણ છે. પરંતુ હું તમને એક સવાલ પૂછું છું કે તમે એક સફળતા માટે કેટલી વાર હારને ગળે લગાડી શકો અને જેટલી વાર તમે હારો છો એનાથી એક વધારે કોશિશ કરી શકો છો? આજે એક સવાલ પૂછું છું. જ્યારે આખી દુનિયા તમને લૂઝર કહે તેમ છતાં તમે કેટલી વાર જીતવા માટે એફર્ટ્સ કરી શકો છો? Before you become a winner, you have to become a loser. Before you get your success, you have to be unsuccessful. Take a chance. Take a chance. જ્યારે તમે હારવા લાગો છો તો હજુ એક ચાન્સ લો. One more chance. One chance more. બસ એક જ ચાન્સનો ફરક હોય છે હારવા વાળામાં અને જીતવા વાળામાં. વિચારો, તમારી સફળતા 15મા માળે છે તો જે સીડીઓથી તમારે ચડવાનું છે એનું નામ હાર છે. અને હા, જીવનમાં સફળતા સુધી પહોંચવા માટે લિફ્ટ રૂપી કોઈ શોર્ટકટ નથી. ડોન્ટ ગેટ અફ્રેડ ટુ મેક અ મિસ્ટેક. ભૂલો કરવાથી ક્યારેય ન ડરો. ભૂલો એ લોકો જ કરે છે જે કંઈક કામ કરે છે. હારે છે એ જ જે જીતવાનો પ્રયત્ન કરે છે. માટે જ ભૂલો કરવાથી કે હારી જવાથી ક્યારેય ડરવાનું નહીં. અને હા સાંભળ, જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી હારવાનું ખૂબ સારી રીતે શીખ. તું જેટલી વિચારે છે ને એના કરતા કેટલાય ગણી શક્તિ તારી અંદર રહેલી છે. તે જે વિચારી છે ને એના કરતા કેટલાય ગણી મોટી જીત તું હાસિલ કરી શકે તેમ છે. તું આખી દુનિયા સામે એક એક્ઝામ્પલ સેટ કરી શકે છે. આજે તમને કોઈ જ નથી જાણતું, પણ ઇટ રિયલી ડઝન્ટ મેટર. Some stars take time to shine and that's you my કલેજા. હા, થોડો સમય જરૂર લાગશે પણ સમય તારો જ આવશે. You are powerful. You are mentally and emotionally strong. You are the real man. એક વસ્તુ યાદ રાખજે, તું કોણ છો? એક કે જે આખી દુનિયાની સામે મિસાલ બની શકે એમ છે, કે પછી એક કે જે આખી દુનિયા બદલી શકે એમ છે? બી પોઝિટિવ. एक सेंटेंस है कि एक रियल मैन मुंह से नहीं बोलता, उसके अचीवमेंट्स की लोग कहानियां सुनाते हैं. લોકો કંઈ પણ કહે પરંતુ તમે તમારી જાતને શું કહો છો? લોકો કંઈ પણ કરે પરંતુ તમે તમારી જાત પાસેથી શું કરાવડાવો છો? લોકો ગમે તેટલી વાર જીતે, તમે કેટલી વાર ફેલ થાઓ છો? હારવાથી અલ્ટિમેટ હાર નથી થતી, પરંતુ હારવાથી જીતવાની ભૂખ વધે છે. एक सेंटेंस याद रखो, अपनी सोच ऊंची रखो, देश में अपना नहीं दुनिया में देश का नाम करो. जय हिंद, वंदे मातरम.